Hello friends, welcome to this online session of Organization of Commerce and Management, which is powered by Avantika School. I am Dhruv, Jani. In the last lecture, we were going through chapter first, and we have seen introduction. And in introduction, we have studied about economic activity and non-economic activity, as well as types of economic activity. Along with that, we have also studied the difference between trade and commerce. We have seen their scope, that to what extent the scope of trade is there and to what extent the scope of commerce is there. I hope તમને સમજમાં આવી ગયું હશે એવી હું આશા ધરાવું છું. અને બીજી વસ્તુ, આજના જે લેક્ચરમાં આપણે ચેપ્ટર 1 જ ફર્ધર કન્ટિન્યુ કરશી, એન્ડ વિથ ધેટ આપણે અનેક જે તથ્યો બીજા જે જોવાના બાકી છે, જે ફેક્ટ્સ જોવાના બાકી છે, જે ઇન્ફોર્મેશન આપણે એનાલિસ કરવાની બાકી છે, તે બધી માહિતીઓની ચર્ચા કરશી. પણ એની પહેલાં આપણે જ્યાં લગી જોયું હતી હું તમને રિકોલ કરાવી દઉં. Actually, we have seen types of economic activity. ઇકોનોમિક એક્ટિવિટી અને નોન ઇકોનોમિક એક્ટિવિટી તો આપણે જોઈ લીધી હતી, પણ હવે ફર્ધર આપણે ઇકોનોમિક એક્ટિવિટીની અંદર આપણે જો ટાઈપ્સ જોઈએ તો we have seen business, another profession, and the third one was employment. ક્લિયર? ત્રણેય અલગ પ્રકારની ઇકોનોમિક એક્ટિવિટી છે ઇકોનોમિક એક્ટિવિટી જ. ક્લિયર? બટ ત્રણેયનો જે સ્વભાવ છે તે થોડો ભિન્ન છે, થોડો અલગ છે. એમાં આપણે બિઝનેસમાં આપણે એના કેરેક્ટરિસ્ટિક્સ જોઈ લીધા. કેરેક્ટરિસ્ટિક્સ જોવાની સાથે હવે આજે આપણે ઓબ્જેક્ટિવ્સની વાત કરવાની છે પ્રોબેબલી. ક્લિયર? હમણાં જોઈ લઈએ એક્ઝેક્ટ ક્યાંથી બાકી છે, બટ મને જ્યાં લગી યાદ છે ત્યાં લગી આપણે ઓબ્જેક્ટિવ્સની વાત કરવાની છે. હવે આપણે જો અહીંથી આગળ જોઈએ, ઓબ્જેક્ટિવ્સ છે ને ખરેખરમાં બે પ્રકારના હોય. કોઈ પણ બિઝનેસ હોય એના, ધ વન વિલ બી ઇકોનોમિક ઓબ્જેક્ટિવ એન્ડ અનધર વન વિલ બી સોશિયલ ઓબ્જેક્ટિવ. ક્લિયર? કોઈ પણ બિઝનેસ હોય, આપણે લાસ્ટ સેશનમાં વાત થઈ હતી કે ભાઈ બિઝનેસ જે છે એની જે હયાતી છે, એનો જે ગ્રોથ છે એ 100% ડિપેન્ડન્ટ ઓન સોસાયટી હોય. કારણ કે તે સોસાયટીમાંથી જ કમાઈ અને જેને કહેવાય કે સોસાયટી વડે જ કોઈ પણ બિઝનેસમેનનો કોઈ પણ બિઝનેસ ચાલતો હોય છે. ક્લિયર? એટલે એના જે સોશિયલ ઓબ્જેક્ટિવ્સ હોય એ બી એટલા જરૂરી છે. ઇનફેક્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એન્ડ પ્રાયર આર ઇકોનોમિક ઓબ્જેક્ટિવ્સ. એમાં કોઈ આપણને શંકા નથી કે કોઈ પણ ધંધો હોય એનો મેઇન જે ટાર્ગેટ હોય ઇટ વિલ બી ઇકોનોમિક બેનિફિટ. બટ ઇકોનોમિક બેનિફિટની સાથે સાથે ક્લિયર કોઈ પણ જે ફોર્મ હોય છે એના સોશિયલ ઓબ્જેક્ટિવ્સ બી હોય છે અને એ બી એને ફોલો કરવા જોઈએ. ક્લિયર? અથવા કરવા પડતા હોય છે. હવે જો ઇકોનોમિક ઓબ્જેક્ટિવ્સની વાત કરીએ આપણે, તો એમાં બી આપણે એને ફર્ધર બાયફર્કેટ કરી શકીએ. જેમ કે પ્રોફિટ. કોઈ પણ બિઝનેસ હોય એને ફર્સ્ટ ઓફ ઓલ તો પ્રોફિટનો મોટિવ 100% રહેવાનો જ છે. એની સાથે સાથે વેલ્થ મેક્સિમાઇઝેશન, અને એની સાથે ત્રીજું આવશે અધર ઇકોનોમિક બેનિફિટ્સ. ક્લિયર? તો ધીસ થ્રી સબ ઓબ્જેક્ટિવ્સ આર ઇન્ક્લુડેડ અંડર ધ હેડ ઓફ ઇકોનોમિક ઓબ્જેક્ટિવ. પ્રોફિટ તો આપણને ખબર છે કે ભાઈ સેલિંગ પ્રાઇસ જો છે જે વધુ હોય કોસ્ટ પ્રાઇસ કરતાં, તો બટ ઓબ્વિયસ છે કે દેર વિલ બી પ્રોફિટ. એ વાત પૂરી થઈ ગઈ. વેલ્થ મેક્સિમાઇઝેશનની વાત. હવે જુઓ, પ્રોફિટ અને વેલ્થ મેક્સિમાઇઝેશનને કનેક્શન છે, દે આર ઇન્ટરલિંક્ડ. પ્રોફિટ એન્ડ વેલ્થ મેક્સિમાઇઝેશન, they are interlinked. પણ એક મહત્વપૂર્ણ બેની વચમાં જે ડિફરન્સ છે તે એ છે કે જે પ્રોફિટ હોય છે તે શોર્ટ ટર્મ હોય છે, which means in a short period you can gain profit, while જે wealth maximization છે it is a long term objective. ક્લિયર? તો આ બેની વચમાં ફંડામેન્ટલ ડિફરન્સ છે અને આ ડિફરન્સ આપણને યાદ રહેવો જોઈએ. આપણે ગુજરાતીમાં કહેવત છે કે ટીપે ટીપે સમુદ્ર ભરાય કે ના ભરાય. ક્લિયર? તો જે ટીપું છે એ પ્રોફિટ છે અને જે સમુદ્ર છે એ વેલ્થ છે. એટલે ઇન્સ્ટોલમેન્ટ્સમાં જે પ્રોફિટના કટકાઓ જે એડ થઈ અને જે વેલ્થ ક્રિએટ થશે વિચ વિલ ટર્મ્ડ એઝ એ વેલ્થ મેક્સિમાઇઝેશન.
વેલ્થને ગુજરાતીમાં સંપત્તિ કહેવાય. અને સંપત્તિ જે છે તે ઘણા વર્ષોના પ્રોફિટથી, ઘણા વર્ષોના ઇકોનોમિક બેનિફિટ્સથી બનતી વસ્તુ છે. હવે આપણે આગળ ટેક્સ્ટબુક ઉપર ગૌર કરીએ. ત્રણેય જે ઓબ્જેક્ટિવ્સ છે એને ગો થ્રુ થઈ જાય. એવી જ રીતના સોશિયલમાં બી ભાગ પડે. હું આગળ તમને કહી દઉં. આપણે જ્યારે સોશિયલ ઓબ્જેક્ટિવ ઉપર આવી એની પહેલાં હું તમને આવો ચાર્ટ બનાવી દઉં, અને એક્ઝામમાંય હું એવું તમને સજેસ્ટ કરું છું, રેકમેન્ડ કરું છું કે ચાર્ટનો સહારો લેવાનો તમારા આન્સરમાં. ક્લિયર? અને ચાર્ટ ઉપરથી જ તમારે પોઈન્ટ વાઇઝ પછી એક્સપ્લેનેશન આપવાનું. મેઇનલી આઈ એમ ટોકિંગ અબાઉટ યોર બ્રીફ એન્ડ યોર આન્સર ઇન ડિટેલ. હવે જોઈએ આગળ ટેક્સ્ટ બુક. યસ, આપણે ઓબ્જેક્ટિવ્સથી જ જોવાનું છે, તો જોતા જઈએ, અને જે મારે સમજાવવાનું હશે હું તમને કહેતો જઈશ રસ્તામાં. જોઈએ ઓબ્જેક્ટિવ્સ. તો ધ પ્રાઇમરી ઓબ્જેક્ટિવ ઓફ અ બિઝનેસ ઇઝ મેકિંગ પ્રોફિટ. મોર દેન વન ઓબ્જેક્ટિવ ઇઝ એક્સેપ્ટેડ ડ્યુ ટુ અવેરનેસ એમંગ કસ્ટમર્સ. Restrictions of state, changing conditions. The objectives of business can be divided into two parts. જેનું ડિવિઝન આપણે ઓલરેડી કરી નાખ્યું છે. The one is economic and the other one is social objective. જોઈએ પહેલાં ઇકોનોમિકમાં બી ત્રણ એ લોકોએ ભાગ દીધા છે. ઇફ વી સી ઇન અવર ટેક્સ્ટ બુક, તો પહેલો ઇઝ પ્રોફિટ, બીજો ઇઝ વેલ્થ મેક્સિમાઇઝેશન ઓફ વેલ્થ, એન્ડ થર્ડ વન ઇઝ અધર ઇકોનોમિક ઓબ્જેક્ટિવ્સ. તો જોઈએ ફર્સ્ટ વન, પ્રોફિટ. સિન્સ ધ બિઝનેસ ઇઝ એન ઇકોનોમિક એક્ટિવિટી, a reasonable return on the employed capital must be obtained. Yes, you should be knowing that જુદી જુદી વસ્તુઓ ઉપર તમને જુદો જેને કહેવાય કે રિટર્નનો જે પ્રકાર છે એ તમને મળતો હોય. ઇફ યુ ઇન્વેસ્ટ યોર કેપિટલ દેન યુ વિલ બી અર્નિંગ પ્રોફિટ યા ઇન્ટરેસ્ટ. એના પછી જોઈએ તો ધીસ રિટર્ન ઇઝ પ્રોફિટ. આ જે વળતર જે મળે છે તે પ્રોફિટ મળે છે કેપિટલ ઉપર. ટુ અર્ન પ્રોફિટ ઇઝ એસેન્શિયલ નોટ ઓનલી ફોર ધ એક્ઝિસ્ટન્સ ઓફ ધ બિઝનેસ બટ ઓલ્સો ફોર ધ ગ્રોથ ઓફ ધ બિઝનેસ. યસ, બહુ ઊંડી વાત કરી છે અહીંયા. ખાલી એક્ઝિસ્ટન્સ ની વાત ન હોવાથી ગ્રોથ સુધીની વાત કરવામાં આવી છે. એન્ટરપ્રિનર હોય, કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલિસ્ટ હોય, ક્લિયર, એ લોકો ખાલી એક્ઝિસ્ટન્સ માટે મહેનત ન કરતા હોય. એકચ્યુઅલી દે આર વર્કિંગ હાર્ડ ફોર ધેર ગ્રોથ, ફોર ધેર ડેવલપમેન્ટ, ફોર ધેર એક્સપાન્શન ઓફ ધેર બિઝનેસ, એક્સપાન્શન ઓફ ધેર માર્કેટ રીચ. ક્લિયર? તો આવા બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને લોકો જે છે પોતાની મહેનત કરતા હોય. વી હેવ નંબર ઓફ એક્ઝામ્પલ્સ એઝ ઇન્ડિયા ઇઝ અ મિક્સડ ઇકોનોમી. એઝ વી ઓલ નો કે અહીંયા આપણે કેપિટલિઝમે જોવા મળે, અને જેને કહેવાય કે જે સમાજવાદ છે તે પણ સોશિયલિઝમ એ જોવા મળે છે. ક્લિયર? તો અગર આપણે એક્ઝામ્પલ લઈએ નેશનલ લેવલ ઉપર, તો વી કેન સાઇટ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ. આપણે બધા નામથી પરિચિત છીએ. વી આર ઓલ ઇન્ટ્રોડ્યુસ્ડ વિથ ધીસ પર્ટિક્યુલર નેમ. અને આપણને એ બી ખબર છે કે તે અત્યારે એનો જે મુખ્ય ધંધો છે તે પેટ્રોકેમિકલ્સ સેક્ટરમાં છે. ક્લિયર? દે આર એકચ્યુઅલી રિફાઇનિંગ ક્રૂડ ઓઇલ એન્ડ મેકિંગ ધેમ યુઝેબલ, transforming it into different byproducts of petrol, like of crude, like petrol, diesel, kerosene, tar, etc., naphtha, etc. Clear? એટલે એક્ઝેક્ટલી ડિસ્ટિલેશન ટાવર. હવે અગર આપણને બધાને સેકન્ડ થિંગ, એના જે ફાઉન્ડર હતા એમનું નામ બી ખબર છે કે ઇટ વોઝ ફાઉન્ડેડ બાય શ્રી લેટ ધીરુભાઈ અંબાણી. ક્લિયર? તો અગર આપણે એ પર્ટિક્યુલર એન્ટરપ્રિનરની આપણે બાયોગ્રાફી જોઈ, એનો ગ્રોથ જોઈ, ક્લિયર, તો સીધું એણે અહીંથી શરૂ નહીં કર્યું હોય કે જ્યાં અત્યારે લોકો ઊભા છે. ક્લિયર? ઇનિશિયલી બહુ નાના લેવલેથી જેને કહેવાય કે આખું જે સેટઅપ હતું એ કરતા ગયા. તો વોટ ઇઝ એકચ્યુઅલી દેટ ઇઝ ગ્રોથ. જે પ્રોફિટ એને મળતો આવ્યો નંબર ઓફ ઇયર્સમાં, એ પ્રોફિટ એણે એકદમ સારી રીતના ઇન્વેસ્ટ કર્યો, સારી રીતના પ્લાન કર્યું, અને એનો જે બિઝનેસ હતો એને ગ્રો કર્યો, એને ફર્ધર એક્સપાન્ડ કર્યો, એને ફર્ધર વધાર્યો. દેટ ઇઝ ગ્રોથ ઓફ બિઝનેસ. હજી તમારે લોકલ એક્ઝામ્પલ જોવું હોય, આપણે વાત કરી નેશનલ લેવલની, હજી તમારે લોકલ એક્ઝામ્પલ જોવું હોય તો ઘણા છે. ક્લિયર? બાલાજી નમકીન જે છે, જેના પડીકાઓ ખાઈને આપણે મોટા થયા છીએ. ક્લિયર? તો દેટ ઇઝ ઓલ્સો એ ફાઇન એક્ઝામ્પલ કે ગ્રોથ કઈ રીતના કરાય, જે પ્રોફિટ મળતો હોય એ પાછો રીઇન્વેસ્ટ કેમ કરાય ધંધામાં, અને કેમ ડેવલપ કરાય. જોઈએ આગળ. પ્રોફિટ ઇઝ અ મોટિવેટિંગ ફોર્સ, બેરોમીટર ઓફ એફિશિયન્સી એન્ડ લાઈફ બ્લડ ઓફ એ બિઝનેસ. યસ, પ્રોફિટને 3 એડજેક્ટિવ આપવામાં આવ્યા, અને એના ઉપરથી જ આપણને ખ્યાલ આવી જાય કે પ્રોફિટ જે છે તે કેટલું મહત્ત્વ ધરાવે કોઈ પણ બિઝનેસ માટે. ક્લિયર? ફર્સ્ટ ઓફ ઓલ ઇટ ઇઝ ટર્મ્ડ એઝ અ બેરોમીટર. Second one is termed as a lifeline. And what is the third one? Motivating force.
ક્લિયર? તો આ ત્રણેય એક્ઝેક્ટિવથી આપણે કન્ક્લુડ કરી શકીએ, આપણે એવો નિષ્કર્ષ કાઢી શકીએ કે પ્રોફિટ જે છે તે એકચ્યુઅલીમાં એક બહુ સારું બળ છે, તે બહુ સારો ફોર્સ છે જે બિઝનેસ માટે અતિ જરૂરી છે અને બિઝનેસને આગળ ચલાવતો રાખે છે. એના પછી જોઈએ, ધીસ ડે ઇઝ ધ કન્સેપ્ટ ઓફ રિઝનેબલ પ્રોફિટ ઇઝ એક્સેપ્ટેડ ઇન્સ્ટેડ ઓફ મેક્સિમમ પ્રોફિટ. યસ, જો આજનો જે સમય છે તે ગ્લોબલાઇઝેશનનો સમય છે અને ગ્લોબલાઇઝેશનમાં આપણને બધાને ખબર છે કે જે કોમ્પિટિશન હોય તે હેવી હોય છે. તો આવા સમયમાં અગર કોઈ પણ એન્ટરપ્રિનરે ટકી રહેવું હશે માર્કેટમાં અને પોતાનો બિઝનેસ જે છે તે ચાલુ રાખવું હશે, તો મને લાગે છે કે એને રિઝનેબલ પ્રોફિટ ઉપર જ ચાલવું પડશે. રિઝનેબલ પ્રોફિટનો જે એથિક છે, જે પ્રિન્સિપલ છે, જે સિદ્ધાંત છે, એના ઉપર જ ચાલવું પડશે. અગર એ જો એના કસ્ટમર્સનું, એના કન્ઝ્યુમર્સનું જો શોષણ કરશે, તો મને લાગે છે કે કોમ્પિટિટિવ માર્કેટ યા વર્લ્ડ, કાંઈ પણ તમે કહી શકો, એ પર્ટિક્યુલર એન્ટરપ્રિનર ટકી શકશે નહીં, એનો બિઝનેસ ટકી શકશે નહીં. એના પછી અગર આપણે આગળ જોઈએ તો બાય અર્નિંગ a reasonable profit the business unit gets acknowledgement in the society with the earning profit. યસ, અગર જો ફેર પ્રોફિટ રાખશે તો એને સોસાયટીમાં એકનોલેજમેન્ટ બી મળશે, વિચ મીન્સ ચાહના, માન. એ લોકો એની વસ્તુ વાપરશે પર્ટિક્યુલર એન્ટરપ્રિનરની, કારણ કે એ રિઝનેબલ પ્રોફિટ ચાર્જ કરે છે. તે પોતાના કસ્ટમર્સને, તે પોતાના કન્ઝ્યુમર્સને એક્સપ્લોઇટ નથી કરતા, એમનું શોષણ નથી કરતા. નેક્સ્ટ આપણે આગળ જોઈએ તો બિઝનેસ યુનિટ કેન બી એકનોલેજ્ડ ઇન ધ સોસાયટી એન્ડ કેન સર્વાઈવ ઇન ધ કોમ્પિટિશન બાય અર્નિંગ ફેર પ્રોફિટ. યસ, 100% સાચી વાત છે. કોમ્પિટિટિવ વર્લ્ડમાં ટકવું હશે દેન દે હેવ ટુ ચાર્જ એ રિઝનેબલ પ્રોફિટ, અને રિઝનેબલ પ્રોફિટથી જ એ લોકોએ બિઝનેસ કરવો પડશે. નેક્સ્ટ પોઈન્ટ ઇઝ મેક્સિમાઇઝેશન ઓફ વેલ્થ. Clear, it is also a type of economic objective. જોઈએ, the object of profit is a short term concept related with annual income of business, while maximization of wealth is a long term objective. The project which increases the wealth of a business at a long time are accepted. In the circumstances like depression, business has to give up the objective of profit. The objective of maximization of wealth is related with the economic benefit of the owner of the business. Yes, એ આપણે જોઈ લીધું છે પહેલાં જ કે what is the fine difference between profit and maximization of wealth. Profit is a short term, કે ભાઈ at the end of the year જે તમારું profit per annum હોય યા annual profit હોય એની હારે રિલેટેડ છે. વેલ વેલ્થ ઓફ મેક્સિમાઇઝેશન છે એ નંબર ઓફ યર્સનો પ્રોફિટ ભેગો થાય અને ત્યારે જેને કહેવાય કે એક લોંગ ટર્મ એક સંપત્તિનું નિર્માણ થાય, ક્રિએશન ઓફ વેલ્થ થાય, એની હારે જોડેલો કોન્સેપ્ટ છે, એટલે કે લોંગ ટર્મ છે. એના પછી જોઈએ અધર ઇકોનોમિક ઓબ્જેક્ટિવ્સ. અધર ઇકોનોમિક ઓબ્જેક્ટિવ્સ ઇન્ક્લુડ ઇકોનોમિક ડેવલપમેન્ટ એન્ડ ગ્રોથ ઓફ બિઝનેસ, એક્સપાન્શન ઓફ માર્કેટ, બેસ્ટ પોસિબલ યુટિલાઇઝેશન ઓફ રિસોર્સ, એપ્લિકેશન ઓફ મોડર્ન ટેકનોલોજી એક્સેટ્રા. ક્લિયર? તો પ્રોફિટ વેલ્થની સાથે અધર ઇકોનોમિક ઓબ્જેક્ટિવ્સ બી એમાં સમાયેલા હોય, અને કહેવાનો ભાવાર્થ છે કે આમાં જે 3-4 વસ્તુઓ મેન્શન કરી આપણી પાસે કે ઇકોનોમિક ડેવલપમેન્ટ એન્ડ ગ્રોથ ઓફ બિઝનેસ, યસ, બહુ મહત્ત્વની વસ્તુ છે. કારણ કે આપણે આગળ વાત કરીએ એમ કોઈ પણ એન્ટરપ્રિનર હશે પર્ટિક્યુલર, એ ખાલી ટકવા માટે જ મહેનત નહીં કરતો હોય, હી ઇઝ હાર્ડવર્કિંગ ફોર ધેર ઓન ગ્રોથ, ફોર ધેર ઓન ડેવલપમેન્ટ. બીજી એમાં જે વાત કરીએ એક્સપાન્શન ઓફ માર્કેટ, યસ, પોતાની માર્કેટ રીચ વધારે, માર્કેટિંગ કરે, ઇન્ટેન્સિવ માર્કેટિંગ કરે. એના પછી બેસ્ટ પોસિબલ યુટિલાઇઝેશન ઓફ રિસોર્સ, પોતાની પાસે જે અવેલેબલ રિસોર્સ છે તેનો વિધાઉટ એની વેસ્ટેજ મેક્સિમમ પોસિબલ જે યુઝ કરતો હોય તે કરે. અને એના પછી એપ્લિકેશન ઓફ મોડર્ન ટેકનોલોજી. યસ, તો આ બધી વસ્તુ જે છે તે જેને કહેવાય કે ઇકોનોમિક ઓબ્જેક્ટિવ્સમાં આવેલી, અને નીચે જે આપણને આ જ પોઈન્ટમાં દેખાડી થર્ડ પોઈન્ટમાં, એ બધી વસ્તુ કરવા માટે યુ નીડ ફાઇનાન્સ યા યુ નીડ ફંડ, અને આ ફંડ બધું આવશે પ્રોફિટમાંથી વેલ્થ કન્વર્ટ થશે, અને વેલ્થ જે છે તે એનાથી તમે આ બધી વસ્તુઓ અચીવ કરી શકશો. એના માટેનું બી બેસ્ટ એક્ઝામ્પલ આપણે સાવ લોકલ લેવલે આપણે જોઈએ તો બાલાજી નમકીનને જ આપણે પાછું સાઇટ કરીએ, કારણ કે બહુ સારું એક્ઝામ્પલ છે. અને આજના દિવસે તમે જુઓ તો દે આર એકચ્યુઅલી રનિંગ ફૂલી ઓટોમેટેડ પ્લાન્ટ. ક્લિયર? તો આ શું છે? ટેકનોલોજી અપગ્રેડેશન છે, અને એ ટેકનોલોજી અપગ્રેડેશન એમનેમ ના થયું હોય, ઘણા વર્ષોનો પ્રોફિટ ભેગો થયું હોય, જેમાંથી વેલ્થ મેક્સિમાઇઝેશન થયું હોય યા વેલ્થનું ક્રિએશન થયું હોય, અને એ વેલ્થનું જે ક્રિએશન છે એનું ઇન્વેસ્ટમેન્ટ થયું હોય અહીંયા, એટલે કે ટેકનોલોજીકલ અપગ્રેડેશનમાં. એનાથી એમને ફાયદો શું થાય? જે વેઈ જોઈએ, આજે સપોઝ કોઈ એક મશીન આવ્યું ને એને 50 લોકોનું સ્થાન લઈ લીધું, કે ભાઈ 50 લોકોનું જે કામ હતું એકનું મશીન કરી નાખે છે. ક્લિયર? ઓટોમેટિક મશીન હોય તો કરી નાખે. તો એ 50 લોકોનું જે વેજીસ પેમેન્ટ હતું એ તો બંધ થઈ ગયું સીધું. તો અલ્ટિમેટલી ઇટ ઇઝ એકચ્યુઅલી અ બેનિફિટ ટુ અ ફર્મ. ક્લિયર? તો આવી રીતના નંબર ઓફ યર્સનો પ્રોફિટ ભેગો થાય, એમાંથી વેલ્થ ક્રિએટ થાય, અને એ વેલ્થ જે છે એ ફર્ધર આવી રીતના ઇન્વેસ્ટ થાય, તો એમાંથી પણ પાછો એને ઇકોનોમિક બેનિફિટ મળતો રહે. એના પછી આગળ જોઈએ તો સોશિયલ ઓબ્જેક્ટિવ્સની વાત કરવામાં આવી છે, અને
સોશિયલ ઓબ્જેક્ટિવ્સમાં મેઇનલી આ લોકોએ 5 ઓબ્જેક્ટિવ્સમાં ફર્ધર બાયફર્ગેટ કર્યા છે. ધ ફર્સ્ટ વન ઇઝ ઓબ્જેક્ટિવ ઓફ સોશિયલ રિસ્પોન્સિબિલિટી, અધર વન ઇઝ objective to provide employment opportunity, third one is objective to provide quality goods and service, fourth objective to provide fair trade services, and the fifth one is other objectives. ક્લિયર? તો વન બાય વન આપણે જોતા જઈશું કે કોઈ પણ પર્ટિક્યુલર બિઝનેસ હોય, બિઝનેસ સ્પેસિફિક જે ઓબ્જેક્ટિવ્સ હોય એના સોસાયટી તરફ એ શું કામ હોય એ તો આપણને ખબર છે, કારણ કે સોસાયટી થકી જ બિઝનેસ છે. ઇફ નો સોસાયટી ધેન નો બિઝનેસ. ક્લિયર? તો 100% જે બિઝનેસનું જે ડિપેન્ડન્સ છે તે સમાજ ઉપર છે, દેશની આ લોકલ સોસાયટી ઉપર હોય છે. જોઈએ, સમ સોશિયલ ઓબ્જેક્ટિવ આર ગિવન પ્રાયોરિટી બાય બિઝનેસ ફોર ધ બેનિફિટ ઓફ ધ સોસાયટી. ધ એક્ઝિસ્ટન્સ ઓફ બિઝનેસ ઇઝ નોટ પોસિબલ વિદાઉટ સોસાયટી. બિઝનેસ ઇઝ ડ્યુ ટુ સોસાયટી. ધેરફોર ધ ઇમ્પોર્ટન્સ ઓફ ઓબ્જેક્ટિવ્સ અધર ધેન પ્રોફિટ ઇઝ એક્સેપ્ટેડ. તો એના માટે જ આટલું ઇમ્પોર્ટન્સ જે છે તે સોસાયટી ધરાવે છે બિઝનેસ માટે, તો એના માટે જ બિઝનેસ માટે પ્રોફિટ સિવાયના ઓબ્જેક્ટિવ પણ ધ્યાનમાં લેવામાં આવ્યા. અને બિઝનેસને કહેવામાં આવ્યું કે ભાઈ યુ આર ઓબ્લિગેટરી ટુ સોસાયટી, તમે સોસાયટીના ઋણી છો. જોઈએ વન બાય વન. The first one is objective of social responsibility. It has become necessary for the business to be aware of the interest of the different groups of society because of consumers' awareness, states restriction, consumers' education, consumers' association. Different interest group or classes of society such as owner, employee, customer, creditor, government, etc. are associated with a business unit, and these different groups have different interest with business. Yes, it is necessary to take care of interest of these different groups. ક્લિયર? બહુ સાચી વાત કરી આમાં. જુદા જુદા જે સમાજના જે વર્ગો છે, જે ગ્રુપ્સ છે, એ જુદા જુદા બિઝનેસ સાથે સંકળાયેલા હોય અને દરેકને પોતાનું અલગ ઇન્ટરેસ્ટ હોય. ક્લિયર? એક પર્ટિક્યુલર માણસનો ઇન્ટરેસ્ટ કંઈક જુદો હોય ઇકોનોમી જ, બીજા પર્ટિક્યુલર માણસનો ઇન્ટરેસ્ટ કંઈક જુદી પ્રકારનો ઇકોનોમિક ઓબ્જેક્ટિવ હોય યા ઇકોનોમિક ઇન્ટરેસ્ટ હોય. ક્લિયર? તો કહેવાનો ભાવાર્થ છે કે બિઝનેસને કહેવામાં આવ્યું છે આમાં કે યુ નીડ ટુ લુક આફ્ટર સોસાયટી. તમારે સોસાયટીનું ધ્યાન રાખવું પડશે. અને મોડર્ન એજની વાત કરી અને ઇન્ડિયાની વાત કરી તો આઈ હોપ કે તમને ખબર હોય CSR. ક્લિયર? ઇટ ઇઝ ફૂલ ફોર્મડ એઝ અ કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી. કે દરેક મોટું જે ઇન્ડસ્ટ્રી છે, મોટું ઇન્ડસ્ટ્રીયલ ગ્રુપ છે કે જે આપણા ભારતમાં બિઝનેસ કરી, ભારતમાં જ પોતાની વસ્તુઓ વેચી, પહેલાં તો ભારતમાં પ્રોડક્શન કરી, પછી ભારતમાં પોતાની વસ્તુઓ વેચી અને પૈસા કમાય છે. ક્લિયર? તો એ લોકો ઉપર એક ઓબ્લિગેશન નાખી દેવામાં આવ્યું કે XYZ તમારું ટર્નઓવર છે અને એની ઉપર તમારો જો બિઝનેસ થતો હોય, એની ઉપર તમારું ટર્નઓવર હોય, ધેન યુ હેવ ટુ પે XYZ% એટ ધ એન્ડ ઓફ ધ એવરી યર. ક્લિયર? દેટ ઇઝ કોલ્ડ કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી. અને એ જે બધા પૈસા આવે, ક્લિયર, એ બધા પૈસા વપરાય પબ્લિક હોસ્પિટલ્સમાં, પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ડેવલપમેન્ટમાં. જો એન્વાયરમેન્ટની હાનિ થઈ હોય તો એફોરેસ્ટેશન માટે વપરાય પૈસા. ક્લિયર? તો આવી રીતના સામાજિક કામમાં જ પાછા સોશિયલ જેને કહેવાય કે જે કામો હોય એમાં જ એ પૈસા પાછા વપરાતા હોય છે. તો એક પ્રકારની જવાબદારી સરકાર દ્વારા આ બધા એન્ટરપ્રિનર્સ અને ઇન્ડસ્ટ્રીયલ ગ્રુપ્સ ઉપર નાખવામાં આવી કે ભાઈ તમે સોસાયટીમાંથી પૈસા કમાવો છો તો સોસાયટી સામું બી તમે જુઓ, એનું ધ્યાન બી તમે રાખો. એના પછી આપણે નેક્સ્ટ પોઈન્ટ અગર જોઈએ, નેક્સ્ટ પોઈન્ટ નથી જોવાનો, પ્રીવિયસ પોઈન્ટમાં જ બાકી છે આપણે થોડું. ઇટ ઇઝ નેસેસરી ટુ ટેક કેર ઓફ ધ ઇન્ટરેસ્ટ ઓફ ધીસ ડિફરન્ટ ગ્રુપ્સ. યસ, ધ બિઝનેસ હેઝ ટુ બી અબાઇડ બાય મેન્ટેનન્સ ઓફ એન્વાયરમેન્ટ, એમ્પ્લોઈઝ વેલફેર એક્ટ, ફેક્ટરી એક્ટ, કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ. યસ, સી ગવર્મેન્ટે સોસાયટીના વેલફેર માટે ઘણા એવા જે એક્ટ્સ હોય તે ફ્રેમ કરીને રાખ્યા છે અને ઇમ્પ્લિમેન્ટ કરીને રાખ્યા છે કે જે એન્ટરપ્રેનર્સ છે, મેન્યુફેક્ચરિંગ એન્ટિટી છે કે જેનો સ્ટાફ હોય, ક્લિયર, એ લોકો એ પાડવા પડે અને એ સોસાયટીના ઇન્ટરેસ્ટમાં હોય, સોસાયટીના હિતમાં હોય. જેમ કે એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એસેસમેન્ટ, શોર્ટલી ઇટ ઇઝ કોલ્ડ EIA. ક્લિયર? પહેલો છે નિયમ જે એન્વાયરમેન્ટને બચાવે છે, એકદમ પોલ્યુટિંગ, એકદમ ડિવાસ્ટિંગ પ્રોજેક્ટ્સ ના બનવા દેવાથી. બીજું જે છે તે વર્કર્સ વેલફેર એક્ટ, એના પછી ફેક્ટરી એક્ટ, એના પછી કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ એક્સેટ્રા. હજી મેની મોર, બટ એક્ઝામ્પ્લિફિકેશન માટે આટલા ઓકે છે. ઉદાહરણ જ મારે તમને દેવાના છે એટલે આટલા બરાબર છે. તો આ બધા જે છે એક્ટો એ એવા હોય કે જે સોસાયટીના જુદા જુદા વર્ગોને
સોસાયટીના જુદા જુદા ગ્રુપ્સને, ક્લાસીસને પ્રોટેક્ટ કરતા હોય, ક્લિયર, એ કંઈ અનફેર પ્રેક્ટિસીસની અગેન્સ્ટમાં, કે કદાચ કોઈ એન્ટરપ્રેનર ઇન્ડસ્ટ્રીયલિસ્ટ દ્વારા જે થઈ શકતા હોય. આગળ એના પછી આપણે જોઈએ તો હવે આપણે સેકન્ડ પોઈન્ટ જોઈએ, ઓબ્જેક્ટિવ ટુ પ્રોવાઇડ એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટી. The employment ratio is increasing day by day. Some business units are established with objective to create new opportunities of employment. For example, Khadi and Cottage Industry Commission selects those industries which provide employment opportunity. Preference is given to the establishment of business unit in backward area to provide employment to unemployed. Yes, exact વસ્તુ છે. આજે મુદ્દો છે અનએમ્પ્લોયમેન્ટનો. તે બહુ અત્યારે સળગતો મુદ્દો છે, અને એમાંય જે કોરોના પેન્ડેમિકથી આપણને માર લાગ્યો, આપણા અર્થતંત્રને જે માર લાગ્યો, ઇન્ડિયન ઇકોનોમીને માર લાગ્યો, અને ઇન્ડિવિજ્યુઅલી આપણને બી માર લાગ્યો, ક્લિયર. તો એ સમયમાં જે અનએમ્પ્લોયમેન્ટનો જે રેશિયો છે, એનો આંકડો છે, તે એકદમ જેને કહેવાય કે સ્કાય તરફ, અને ઇટ્સ ગોઈંગ વિથ એ હાઈ સ્પીડ. બહુ સખત પ્રમાણમાં જે અનએમ્પ્લોયમેન્ટ છે તે આજે આપણને જોવા મળે છે, ક્લિયર. તો આના માટે ગવર્મેન્ટે શું કર્યું જો, અને બીજી વસ્તુ, આપણે જે અનએમ્પ્લોયમેન્ટ છે એ બી ઇનઇક્વાલિટી ધરાવે છે પોતામાં, ક્લિયર. રૂરલ એરિયા હોય તો ત્યાં જે અનએમ્પ્લોયમેન્ટ હોય એ વધુ હોય, જ્યારે અર્બન એરિયા હોય ત્યાંની જે અનએમ્પ્લોયમેન્ટ છે તે ઓછી હોય, કારણ કે ત્યાં ઇકોનોમિક સ્કોપ્સ હોય, ઇકોનોમિક એક્ટિવિટીઝના જેને કહેવાય કે તમારી પાસે ઓપ્શન હોય. જ્યારે રૂરલ એરિયામાં એ આપણને ક્યાંય મળતું નથી, તો ત્યાં અનએમ્પ્લોયમેન્ટનો રેશિયો છે તે બી વધુ આપણને જોવા મળે છે. તો ગવર્મેન્ટ શું કરે કે જે આવા એરિયાઝમાં, બેકવર્ડ એરિયાઝમાં અથવા એકદમ અનએમ્પ્લોયડ એરિયાઝ હોય, ક્લિયર, એમાં જો કોઈ પોતાનું પ્રોજેક્ટ સ્થાપે, ઇન્ડસ્ટ્રીયલ પ્રોજેક્ટ યા કંઈ પણ, ક્લિયર, તો ગવર્મેન્ટ એ લોકોને મોટિવેટ કરે, એ લોકોને જેને કહેવાય કે ઇન્સેન્ટિવ્સ પ્રોવાઈડ કરે, ફાઇનાન્શિયલ ઇન્સેન્ટિવ આઈ એમ ટોકિંગ અબાઉટ, ક્લિયર. તો એના હિસાબે ફાઇનાન્શિયલ ઇન્સેન્ટિવ ટુ ઇન્ડસ્ટ્રીઝ in backward areas. એના હિસાબે શું થશે કે જે અનએમ્પ્લોયમેન્ટ છે will decrease, અને એની જગ્યાએ જે એમ્પ્લોયમેન્ટ છે will increase, અને અલ્ટિમેટલી પોવર્ટી ઇરાડિકેશન તરફ આપણે આગળ જઈ શકશું, અને આપણો જે સમાજ છે તેને આપણે પોવર્ટીમાંથી બહાર કાઢી શકશું. ફોર યોર કાઇન્ડ ઇન્ફોર્મેશન હું તમને કહેવા માગું કે એકોર્ડિંગ ટુ સેન્સસ 2011 ભારતમાં જે પોવર્ટી હતી એ આઈ થિંક 25% હતી એપ્રોક્સ, વિથ નોટિસેબલ ઇટ્સ ડેન્જરસ ટુ. તો આ પોવર્ટીમાંથી આપણે બહાર નીકળવાનું છે, અને એના માટે જે બેકવર્ડ એરિયાઝ છે એમાં ફોકસ કરવું પડશે, એના ડેવલપમેન્ટ ઉપર, અને એ લોકોને ઇકોનોમિકલી ડેવલપ આપણે કરવા પડશે. અને ડેવલપ ત્યારે જ થશે જ્યારે ત્યાં ઇન્ડસ્ટ્રીઝ જશે, જ્યાં અત્યારે કંઈ નથી. આમ આપણે બેસ્ટ એક્ઝામ્પલ લઈ શકીએ કાશ્મીરનું, જમ્મુ એન્ડ કાશ્મીરનું, ક્લિયર. until 5th August 2019 there was no room for any Indian to set up industry over there, કારણ કે આપણને બધાને ખબર છે કે બહુ ચર્ચિત ઓલી કલમો હતી, આર્ટિકલ 370 ઓફ ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન એન્ડ આર્ટિકલ 35A, ક્લિયર, દે બોથ હેવ બીન વેન્ક્વિસ્ડ. એ બેને રદ કરી દેવામાં આવ્યા છે. હવે ધીરે ધીરે આપણા માટે ત્યાં જગ્યા ખુલી છે, ત્યાં રૂમ ખુલ્યું છે કે આપણે ત્યાં લેન્ડ એક્વાયર કરી શકીએ, લેન્ડ પહેલાં તો મેળવી શકીએ, પછી એની ઉપર આપણે આપણા ઇકોનોમિક ડેવલપમેન્ટના પ્રોજેક્ટ કરી શકીએ, ક્લિયર. તેના માટેનો બેસ્ટ એક્ઝામ્પલ જમ્મુ કાશ્મીર છે. પણ એમાં એક બીજો પાસો બી છે, અગર જમ્મુ કાશ્મીરમાં છૂટ હોત તો બી આપણે ન જાત, કારણ કે ઇટ્સ એકચ્યુઅલી ડિસ્ટર્બડ એરિયા, ક્લિયર, એ પીસફુલ ટેરેટરી નથી. તો એના હિસાબે બી જે ઇન્વેસ્ટમેન્ટ હોય એના એટ્રેક્શનમાં ફેર પડે. અગર તમારો એરિયા જો ડિસ્ટર્બડ હોય તો જે ઇન્વેસ્ટમેન્ટ એટ્રેક્ટ થવાનું હોય તે ઓછું થાય, અને અગર તમારો એરિયા જો પીસફુલ હોય, એઝ લાઇક ગુજરાત, એઝ લાઇક મહારાષ્ટ્ર, એઝ લાઇક આંધ્રપ્રદેશ, આ બધા જે રાજ્યો જે છે તે એકચ્યુઅલીમાં બહુ ઇકોનોમિકલી ફોરવર્ડ છે, ઇન્ક્લુડિંગ આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાત, ક્લિયર. તો આ બધા પીસફુલ છે એટલે અહીંયા ઇન્વેસ્ટમેન્ટ આવ્યું, અને ઇન્વેસ્ટમેન્ટ આવ્યું એટલે ડેવલપમેન્ટ દેખાણું. જો જમ્મુ કાશ્મીર પીસફુલ હોત આગલા 50 વર્ષમાં, 70 વર્ષમાં, તો ત્યાં બી જેને કહેવાય કે ઇન્વેસ્ટમેન્ટ ગયું હોત, અને ઇન્વેસ્ટમેન્ટની સાથે સાથે ત્યાં ઇકોનોમિક ડેવલપમેન્ટ થયું હોત, એમાં કોઈ આપણને શંકા ના હોવી જોઈએ. પણ ધીરે ધીરે હવે એ થશે, કારણ કે હવે આપણે એ માટે જે દરવાજાઓ હતા તે ખુલ્યા છે. અને પછી આમ આગળ જોઈએ તો ખાદી અને કોટેજ ઇન્ડસ્ટ્રી કમિશનની વાત કરી છે. ખાદી અને કોટેજ ઇન્ડસ્ટ્રી કમિશન એકચ્યુઅલીમાં
હાઉસ હોલ્ડમાં આવે, એટલે કે કોટેજ ઇન્ડસ્ટ્રી તમે કહી શકો, ગૃહ ઉદ્યોગ બી એને કહી શકો. અને મેઇનલી એમાં જો વુમેન એમ્પાવર્ડ હોય તો સરકાર તરફથી વધુ જેને કહેવાય કે એને ઇન્સેન્ટિવ દેવામાં આવતું હોય, વધુ મોટિવેશન એને આપવામાં આવતું હોય. નેક્સ્ટ આપણે એના પછી ઓબ્જેક્ટિવ જોઈએ તો પ્રોવાઈડ ક્વોલિટી ગુડ્સ એન્ડ સર્વિસ. યસ, કોઈ પણ એન્ટરપ્રિનર હોય, કોઈ પણ બિઝનેસ હોય, એની મોરલ ડ્યુટી છે, એની એક નૈતિક ફરજ છે કે જે સોસાયટીમાંથી તે નફો મેળવે છે તે જ સોસાયટીને તે વસ્તુ બી સારી આપે, તેમને છેતરે નહીં, ઓરિજિનલ કંઈ એના ડુપ્લિકેટ ના આપે, સારી ક્વોલિટી કંઈ અને નબળી ક્વોલિટી ના આપે. It is the objective to provide quality of goods and service in order to make them easily available to the people of the society so they can satisfy their need. The unit manufacturing spices used in cooking, cold drinks, food, product have to maintain the standards of high quality. Yes, મેઇનલી જે ખાદ્ય પદાર્થ હોય એ લોકોને ક્વોલિટી મેન્ટેનન્સનું જે કામ છે એ વધતું હોય છે. ક્લિયર, કોઈ માણસ ટાઇલ્સ બનાવતો હોય ને કોઈ માણસ વેફર બનાવતું હોય તો વેફરવાળાની જવાબદારી 100% વધી જશે, કારણ કે પેટમાં જવાનું છે, ફૂડ પોઈઝનિંગના ચાન્સીસ છે, બીજા ઘણા ચાન્સીસ છે. તો કહેવાનો ભાવાર્થ થાય છે કે સારી ક્વોલિટીનું આપવું એ એન્ટરપ્રિનરનો પ્રિન્સિપલ હોવો જોઈએ, કારણ કે એ સોસાયટીને જ દેવાનું છે જ્યાંથી એ પૈસા, જ્યાંથી નફો મેળવતો હોય. અને પછી એમાં આપણે આગળ જોઈએ તો બિઝનેસ યુનિટ્સ હેવ સોશિયલ ઓબ્જેક્ટિવ આર કમિટેડ ટુ પ્રોવાઇડ ગુડ્સ એન્ડ સર્વિસ એટ અ ફેર પ્રાઇસ. એક્ઝામ્પલ, ડિલિવરી ઓફ ગુડ્સ એટ હોમ આફ્ટર સેલ સર્વિસ, ઇન્સ્ટોલેશન ઓફ ગુડ. યસ, તો આ બધી કોમ્પ્લિમેન્ટરી સર્વિસીસ છે જે ઇન્ડસ્ટ્રીઝ દ્વારા આ લોકોને પ્રાપ્ત કરવામાં આવતી હોય છે, આઈ મીન સોસાયટીને. અને એટલે જ પ્રાપ્ત કરવામાં આવતી હોય છે કારણ કે સોસાયટીમાંથી જ જે પૈસા છે તે, જે નફો છે તે આ બધી કંપનીઓ મેળવતી હોય. ફોર્થ જે ઓબ્જેક્ટિવ છે તે એવું કહેવા માગે છે કે એન્ટરપ્રિનર્સે બિઝનેસે જે ટ્રેડ પ્રેક્ટિસીસ હોય તે ફેર ઉપાડવી જોઈએ, ફેર અપનાવવી જોઈએ. અનફેર ટ્રેડ પ્રેક્ટિસીસ કરાય નહીં, કારણ કે એ સોસાયટીનું એક્સપ્લોટેશન કરવાની વાત, જેમાંથી બિઝનેસમેન લોકો પૈસા પ્રોફિટ કમાતા હોય. બ્લેક માર્કેટિંગ ઓફ પ્રોડ્યુસર, accumulation of goods, misleading advertisement, etc. are unfair trade practices in business. Artificial scarcity of essential goods must be created. Business units must adopt the objective of fair trade practices for a welfare of customer and society. Yes, આમાં 3-4 વસ્તુઓને માર્ક કરી છે જે અનફેર ટ્રેડ પ્રેક્ટિસીસના બેનર નીચે આવે, એઝ લાઇક બ્લેક માર્કેટિંગ, હોવાર્ડિંગ. ક્લિયર, હોવાર્ડિંગ આ શબ્દથી તમારે યુઝ ટુ થવું પડશે કોમર્સમાં. ઇટ્સ અ ટાઈપ ઓફ બ્લેક માર્કેટિંગ. સ્ટોરેજ કરી લેવાનું ઓછા ભાવે, પ્રિડિક્ટ કરીને, ફોરકાસ્ટ કરીને, અને અથવા સ્ટોરેજ કરી અને આર્ટિફિશિયલ જેને કહેવાય કે સ્કેરસિટી ઉત્પન્ન કરવી સપ્લાયમાં. અને આપણને જેમ જેમ આપણે ઇકોનોમિક્સ જોશી, ક્લિયર, એમાં આપણને ખબર પડશે કે ભાઈ આખું જે પ્રાઇસ મિકેનિઝમ છે કોઈ પણ વસ્તુનું, ક્લિયર, ઇટ ઇઝ ડિપેન્ડન્ટ ઓન ડિમાન્ડ એન્ડ સપ્લાય. ડિમાન્ડ એન્ડ સપ્લાય. પ્રાઇસ કોઈ નક્કી ના કરે, ક્લિયર, બટ ઇટ ઇઝ ડિટરમાઇન્ડ બાય ડિમાન્ડ એન્ડ સપ્લાય. ડિમાન્ડ વધુ, સપ્લાય ઓછી, પ્રાઇસ વિલ બી મોર. ડિમાન્ડ ઓછી, સપ્લાય વધુ, પ્રાઇસ વિલ ફોલ, પ્રાઇસ વિલ બી લેસ. ક્લિયર, તો આ બધી આપણે મિકેનિઝમ ઇકોનોમિક્સની ચર્ચાનો વિષય છે તેમાં વાત કરશી, બટ અહીંયા આપણને ખાલી એક હિન્ટ હોવી જોઈએ. મિસલીડિંગ એડવર્ટાઇઝમેન્ટ, યસ, ખોટું એનિમેટેડ ગ્રાફિક્સ દઈ અને તમારા કસ્ટમર્સને એક્સપ્લોઇટ કરવા, દેટ ઇઝ ઓલ્સો અ ટાઈપ ઓફ unfair trade practice. આગળ જોઈએ એના પછી તો અધર ઓબ્જેક્ટિવ્સમાં, અધર સોશિયલ ઓબ્જેક્ટિવ્સ આર, ફર્સ્ટ વન, ટુ એસ્ટાબ્લિશ આઇડેન્ટિટી ઇન સોસાયટી. સેકન્ડ, ટુ કન્ડક્ટ રિસર્ચ વર્ક ઇન ધ ફિલ્ડ ઓફ પ્રોડક્શન. Third one, to be helpful in the economic development of the nation and to cooperate with the government for the same. And the fourth one is to provide various incentive to the employees and executive welfare schemes for them. ઘણી મહત્વની વાત કરી નાખી એમાં. સ્પેશિયલ આઇડેન્ટિટી ઇન ધ સોસાયટી, એટલે કે આપણે જે આજે રિલાયન્સની વાત કરી, ક્લિયર, તો મેં રિલાયન્સની વાત કરી, તમે સાંભળી, હવે તમે કરશો, તો ધીસ ઇઝ સોસાયટી, ધીસ ઇઝ અ કાઇન્ડ ઓફ આઇડેન્ટિફિકેશન. તો કોઈ પણ બિઝનેસે આ એસ્ટાબ્લિશ કરવાનું. અદાણી ગ્રુપની આપણે વાત કરીએ તો દેટ ઇઝ અ કાઇન્ડ ઓફ આઇડેન્ટિફિકેશન. બીજું જે પોઈન્ટ છે તે કન્ડક્ટ રિસર્ચ વર્ક ઇન ધ ફિલ્ડ ઓફ પ્રોડક્શન. જે પણ ફિલ્ડમાં કોઈ પણ બિઝનેસ હોય એ લોકોએ પોતાની ફિલ્ડમાં ફર્ધર જે છે ડેવલપમેન્ટનું કામ કરવાનું, રિસર્ચ અને ડેવલપમેન્ટ, પ્રોડક્શનની ટેકનિક્સ નવી અપનાવવાની, કોસ્ટ ઓફ પ્રોડક્શન કેમ નીચે આવે એનું ધ્યાન રાખવાનું. હેલ્પફુલ ઇન ઇકોનોમિક ડેવલપમેન્ટ ઓફ ધ નેશન એન્ડ કોઓપરેટ ટુ ધ ગવર્મેન્ટ ફોર ધ સેમ. જો અહીંયા આ નેશન બિલ્ડિંગની વાત કરવામાં આવી, રાષ્ટ્ર નિર્માણની વાત, બહુ મોટી વાત છે, અને
આના માટેનું જે બેસ્ટ એક્ઝામ્પલ જો હોય મારા ધ્યાનમાં તો દેટ ઇઝ ટાટા. ક્લિયર. રિલાયન્સવાળાઓએ ધંધો કર્યો, બટ they contributed very negligible to a nation building, while on the other hand it is a contradiction. ખરેખરમાં આ વિરોધાભાસ છે કે જે ટાટા છે, ક્લિયર, એણે બિઝનેસની સાથે સાથે નેશન બિલ્ડિંગમાં બી ઇક્વલ કોન્ટ્રીબ્યુશન આપ્યું. ક્લિયર. કન્ટેમ્પરરી ગવર્મેન્ટ્સને, જે પણ ગવર્મેન્ટ હોય, કાંઈ પણ હોય, ઇફ દેશને જરૂર છે, ભારતને જરૂર છે, ધેન ટાટાઝ આર ઓલવેઝ ધેર. ક્લિયર. તો એ એક સોશિયલ ઓબ્જેક્ટિવની જ વાત છે, એ એક ફરજની જ વાત છે, અને એ ફરજ જે છે તે આ ગ્રુપે શાંતિથી એક્સેપ્ટ કરી છે અને એને એક્ઝિક્યુટ કરી છે. હવે આગળ આપણે 1.5.4માં બિઝનેસ રિસ્કની વાત કરવામાં આવી છે, તો આપણે આગળ જોતા જઈએ. જ્યાં મને એવું લાગશે કે તમને સમજાવવાનું છે ત્યાં આપણે ઊભા રહી જશું. જો there is an uncertainty of profit or risk of loss in the business, the uncertain events of the future affect the profit. Thus it can be said that profit is a reward against business risk. Yes, એ કહી શકાય, કારણ કે બિઝનેસ છે એ ઇટ્સ અ રિસ્ક. ક્લિયર. ઇટ્સ એકચ્યુઅલી એ ગેમ્બલિંગ પ્રકારનો જુગાર છે, તો એમાં રિસ્ક તો હોવાનું જ છે, અને એટલે જ પ્રોફિટને કોક વાર બિઝનેસ રિસ્ક જો જે તમે લીધું એની સામે તમને મળેલી ભેટ ગણી શકાય. There are two types of risk in the business. The first one is natural and the other one is man-made. જોઈએ natural risk like earthquake, flood, etc. hinder the growth of business and destroy or damage the asset of the business. The business has no control over natural risk. કોઈ પણ પ્રકારનો બિઝનેસ હોય, આપણે નેચરલ રિસ્ક ઉપર એનો કંટ્રોલ હોતો નથી. મેનમેડ રિસ્કની વાત કરીએ તો દે આર કંટ્રોલેબલ એન્ડ મેનેજેબલ, ઇવન પ્રિવેન્ટેબલ. એને રોકી બી શકાય અગર સરખી રીતના મેનેજડ થયું હોય તો. Man-made risk also hinders the development of the business. As a result, business has to suffer the loss. These risks are strikes of employees, change in technology, change in taste and demand of customers, political instability, risk of competition in market and so on. ક્લિયર. તો આ બધા જે રિસ્ક છે તે મેનમેડ છે, આપણે જ બનાવેલા હોય, અને વિથ એફિશિયન્ટ મેનેજમેન્ટ વી કેન પ્રિવેન્ટ ધેમ ટુ. હવે જો કોઝની વાત કરીએ, કઈ રીતના ઉત્પન્ન થાય, શું કામ, એના જે કારણોની વાત કરીએ તો there are multiple reasons given. I mean 6 reasons are given. જોઈ લઈ one by one. Change in technology. Changes are necessary in the production method due to invention in technologies. New technologies is to be adopted to produce high quality goods. New machines have to be installed for the replacement of old machine. કારણ કે મશીન હોય એની આયુષ્ય હોય એઝ લાઈક હ્યુમન્સ. ક્લિયર. અમુક વર્ષ પછી અગર તમે એને વાપરો તો એ વેર એન્ડ ટેર થાય અને તમને જાજુ નુકસાની જાય. અગર ઇલેક્ટ્રિસિટી વાપરતું હોય ને જૂનું થાય તો જાજી ઇલેક્ટ્રિસિટી યુઝ કરે વગેરે વગેરે, ટાઈમ વધુ યુઝ કરે, ક્વોલિટી બગડે, એક્સેટ્રા એક્સેટ્રા. તો over a period of time, over a regular period of time, you need to change, you need to maintain your machines, your technology. અને સમયની સાથે સાથે તમારે એને અપગ્રેડ બી કરવું પડે, કારણ કે અપગ્રેડ કરશો તો સારી ક્વોલિટી આવશે, કોસ્ટ ઇફેક્ટિવ આવશે. ક્લિયર. તમને જે કોસ્ટ ઓફ પ્રોડક્શન જે પડતી હોય એમાં તમને ફાયદો થવા મળશે, ક્વોલિટી તમે જે પહેલાં દેતા હોય એના કરતાં તમે સારી દઈ શકશો. ક્લિયર. તો આવા બધા મુદ્દાઓને કારણે ટેકનોલોજી સતત બદલતી રહે છે, અને અગર તમારે કોમ્પિટિશનમાં રહેવું હોય, ક્લિયર, તો યુ ઓલ્સો નીડ ટુ અપડેટ, યુ ઓલ્સો નીડ ટુ ચેન્જ વિથ ધ ટાઈમ. તો ધીસ ઇઝ અ ટાઈપ ઓફ રિસ્ક. સેકન્ડ જે છે તે થ્રેટ ઓફ સબસ્ટિટ્યુટ ગુડ્સની વાત આવી. ધ કસ્ટમર્સ મે ટર્ન ટુ સબસ્ટિટ્યુટ ગુડ ડ્યુ ટુ ચેન્જ ઇન ટેકનોલોજી. એક્ઝામ્પલ, બોલ પેન ઇન ધ પ્લેસ ઓફ ફાઉન્ટેન પેન, વેસલ્સ ઓફ સ્ટીલ ઇન ધ પ્લેસ ઓફ કોપર એન્ડ બ્રાસ, અને ટેલિવિઝન ઇન ધ પ્લેસ ઓફ રેડિયો. યસ, ટેકનોલોજી અપગ્રેડેશન જે છે તે એક કન્ટિન્યુઅસ ચાલવાવાળી પ્રક્રિયા છે. ઇટ ઇઝ એકચ્યુઅલી કન્ટિન્યુઅસ પ્રોસેસ, નિરંતર પ્રક્રિયા છે. તો આજે કોઈ પણ સોસાયટી છે, કોઈ પણ માણસ છે, એ જ્યારે બીજી ટેકનોલોજી તરફ વળશે કે જે અપગ્રેડેડ છે, તો જે આગલી ટેકનોલોજી હશે વિલ બી ગો ઇન વેન, જેને કહેવાય કે ધૂળમાં મળી જશે. અને આજે જ તમે જુઓ, જે રેડિયો હતા આજથી 50 વર્ષ પહેલાંના જે રેડિયો હતા, 4 બેન્ડ 5 બેન્ડ એ બધા જે બેન્ડવાળા રેડિયો, ક્લિયર, ધે વર અ સિગ્નેચર ઓફ રિચનેસ 50 years ago. ક્લિયર. બટ ટેકનોલોજી એટલી બધી અપગ્રેડ થઈ, એવું રિવોલ્યુશન આવ્યું આઈટી સેક્ટરમાં કે આજે આપણને એ જેને કહેવાય કે એક નકામી વસ્તુ લાગે અને આપણે એ ભંગારમાં દઈ દેતા હોઈએ છીએ. કારણ કે હવે આપણી પાસે ટીવી આવી ગયા, પીસી આવી ગયા, અલ્ટ્રા સ્માર્ટ મોબાઈલ ફોન્સ આવી ગયા. તો ધીસ ઇઝ ટેકનોલોજી અપગ્રેડેશન. એના પછી આપણે જોઈએ તો કોમ્પિટિશન ઇન્ક્રીઝ ધ બિઝનેસ રિસ્ક વિચ ડાયરેક્ટલી અફેક્ટ ધ બિઝનેસ પ્રોફિટ. ધ સેલ price of the product is to be reduced and the advertisement expenses are to be incurred by the business to maintain its position in the market and to face competition, thus profit gets reduced. Yes, આજના સમયમાં
એડવર્ટાઇઝમેન્ટથી લોકો બિઝનેસ કરે છે, એડવર્ટાઇઝમેન્ટથી માર્કેટિંગ કરે તગડું, અને એનાથી એ લોકો બિઝનેસ કરે. તો એડવર્ટાઇઝમેન્ટ એ એકદમ એક્સપેન્સિવ પ્રોસેસ છે, અને માર્કેટિંગ કરવા માટે તમારું ફંડ જોઈએ, તો અલ્ટિમેટલી યોર પ્રોફિટ વિલ બી રિડ્યુસ્ડ ઇન ધીસ કોમ્પિટિટિવ માર્કેટ. તો એ એક પ્રકારનું રિસ્ક છે જે કોમ્પિટિશન છે એ. એના પછી લેજિસ્લેશન. ગવર્મેન્ટ ફોર્મ્યુલેટ્સ લો રિગાર્ડિંગ પોલ્યુશન, કસ્ટમર, વર્કર્સ, ઇન્ડસ્ટ્રીઝ એક્સેટ્રા, બટ ધીસ લોઝ cause risk for business. Minimum Wages Act and Factory Act, they hinder business in decision making. Clear? So, different point of time, as per needs, this government frames rules and regulations and acts for the business. તો આવા લેજિસ્લેશન કોઈક વાર વિરુદ્ધમાં હોય કોઈ પણ બિઝનેસના, તો મને લાગે છે કે દે વિલ સફર એ એલિમેન્ટ ઓફ રિસ્ક. આના માટે હું તમને એક એક્ઝામ્પલ આપું. મોરબીની સિરામિક ઇન્ડસ્ટ્રી. હવે થયું કેવું, અત્યાર સુધી એ લોકો કોલ ગેસ ઉપર ડિપેન્ડન્ટ હતા ફ્યુલ માટે, બટ અચાનકથી ગવર્મેન્ટનું નોટિફિકેશન આવ્યું અને ગવર્મેન્ટ એક લો પસાર કરી દીધો કે ભાઈ કોલ ગેસ છે એનો યુઝ જે છે ઇટ વિલ બી બેન્ડ. ક્લિયર? બેન કરી નાખ્યું. હવે તો ગવર્મેન્ટે ઓલ્ટરનેટ આપ્યું કે ભાઈ અગર તમારે જરૂરી હોય બહુ અને કરવું જોઈએ, દેન યુ કેન યુઝ એલપીજી એઝ યોર ફ્યુલ. ક્લિયર? તો આ પ્રકારના જે ફેરફારો છે જે લેજિસ્લેશનથી આવતા હોય, ગવર્મેન્ટના સ્ટેપ્સથી આવતા હોય, એ લોકોના નોટિફિકેશનથી, રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સથી આવતા હોય, એ લોકોના લોઝથી આવતા હોય. ક્લિયર? તો આ બધા સ્ટેપે મને લાગે છે કે બિઝનેસને અસર કરી શકે. આમાં થયું કેવું કે આજે કોલગેસનું જે મશીન હોય એ 3 કરોડ રૂપીસમાં તૈયાર થાય. હવે જે લોકો પાસે આ મશીન હશે એ તો બધું સીધા ઝીરો થઈ ગયા. અત્યાર સુધી જે એમાં પ્રોડક્શન કરતા હતા, ક્લિયર, એ બધા તો ઝીરો થઈ ગયા. હવે એ લોકો ફર્ધર નવી ટેકનોલોજીમાં ફંડ નાખવાનું, પૈસા નાખવાના, ત્યારે એ લોકોની ટેકનોલોજી જે છે તે અપગ્રેડ થાય. ક્લિયર? તો ધીસ ઇઝ અ કાઇન્ડ ઓફ રિસ્ક. ફિફ્થ રિસ્ક જોઈએ, અનસર્ટેનિટી ઓફ ડિમાન્ડ. Uncertainty of demand for the product creates the risk for the business. Changes in customers' income, taste, product price, inflation, etc. create uncertainty for demand, which affects the profit of the business. But exactly, demand હશે તો તમારી વસ્તુ વેચાશે, અને વસ્તુ વેચાશે તો અલ્ટિમેટલી તમને પ્રોફિટ થશે. જો ડિમાન્ડ જ નહીં સંતોષાય તો ડિમાન્ડ જ ઘટી જશે, અને ઘટી જશે તો સામે તમારું સેલ ઘટી જશે. ઇફ સેલ વિલ ડિક્લાઇન, યોર પ્રોફિટ વિલ ટુ. અને જે લાસ્ટ બિઝનેસ રિસ્ક આ લોકોએ દેખાડ્યો છે મેનમેડમાં, તો છે ફિઝિકલ રિસ્ક. ડ્યુ ટુ ધ એસેટ વિચ આર યુટિલાઇઝડ ઇન બિઝનેસ ક્રિએટ્સ ફિઝિકલ રિસ્ક. નોન ફંક્શનિંગ ઓફ મશીનરી એન્ડ ઇક્વિપમેન્ટ્સ, ડેમેજીસ ઇન ટ્રાન્ઝિટ ઓફ ગુડ્સ એન્ડ ક્રિએટ ફિઝિકલ રિસ્ક. યસ, બિઝનેસમાં વસ્તુ જે જગ્યા છે, એટલે કે લોકેશન ઓફ પ્રોડક્શનથી ડેસ્ટિનેશન લગી પહોંચે, એટલે કે ઇન્ડસ્ટ્રીથી માર્કેટ લગી પહોંચે, બજાર લગી, જ્યાં ઉત્પન્ન થયું છે ત્યાંથી કારખાનાથી બજાર લગી, ફોર સિમ્પલી ગુજરાતી જો આપણે કહીએ તો એનું જે ટ્રાન્ઝિશન છે એમાં ઘણા રિસ્કના એલિમેન્ટ આવેલા છે. અને ઘણી રીતના જે છે તે ગુડ્સ કા સર્વિસીસ તો ભૂલી જ જાઉં, ઘણી રીતના જે ગુડ્સ છે, ક્લિયર, તે ડિસ્ટ્રોય થઈ શકે છે, અને એન્ટરપ્રિનરને, બિઝનેસને નુકસાની જઈ શકે છે. તો ઇટ ઇઝ ઓલ્સો અ ટાઈપ ઓફ રિસ્ક. ક્લિયર? તો કુલ 6 રિસ્કની વાત કરવામાં આવી મેનમેડમાં, અને નેચરલ રિસ્ક આપણે જોયા, પણ નેચરલ રિસ્ક ઉપર આપણો કંટ્રોલ હોતો નથી, વેલ મેનમેડ રિસ્ક ઉપર જે છે તે આપણો કંટ્રોલ હોય છે. આજના લેક્ચરમાં અહીંયા સુધી જ રાખીએ આપણે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે પ્રોફેશનથી શરૂઆત કરશી અને આગળ ઉપર ભણવાની ટ્રાય કરશી. તો ટિલ ધેન, સ્ટે ટ્યુન્ડ, સ્ટે સેફ, સ્ટે વોચિંગ ઓનલાઈન સેશન્સ ઓફ અવંતિકા સ્કૂલ.